ચાલો આજે એ માણસ વિશે જાણીએ જેમણે લાખો લોકોને વધુ સારા સંબંધો બાંધવા અને ચિંતા કર્યા વગર જીવવામાં મદદ કરી. આ છે ડેલ કાર્નેગી, સ્વસુધારણાના એવા પ્રણેતા જેમના વિચારો આજે પણ એટલા જ કામના છે. આ એક વાક્ય પર જરા ધ્યાન આપો. આ જ વાત, આ એક જ વિચાર ડેલ કાર્નેગીની આખી ફિલોસોફીનો પાયો છે. એ માનતા હતા કે લોકોને સમજવા હોય તો તર્ક કરતાં એમની લાગણીઓને સમજવી વધુ જરૂરી છે, કારણ કે આપણે બધા નિર્ણયો મગજથી નહીં પણ મોટે ભાગે દિલથી લઈએ છીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં મિત્રો કેવી રીતે બનાવવા અને લોકો પર સારો પ્રભાવ કેવી રીતે પાડવો. પછી આપણી અંદરની દુનિયા એટલે કે ચિંતાને કેવી રીતે જીતવી. એ પછી આ બધા વિચારો પાછળ કોણ હતા એ માણસની વાત કરીશું. અને છેલ્લે જોઈશું કે એમનો વારસો આજે પણ કેટલો મહત્વનો છે. સારું, તો ચાલો શરૂ કરીએ એમની સૌથી પ્રખ્યાત કૃતિથી. નામ છે હાઉ ટુ વિન ફ્રેન્ડ્સ એન્ડ ઇન્ફ્લુઅન્સ પીપલ. આ એક એવું પુસ્તક છે જેણે ખરેખર આખી દુનિયાની લોકો સાથે વાતચીત કરવાની રીત જ બદલી નાખી. જુઓ, આ પુસ્તકમાં કોઈ જાદુઈ મંત્રો નથી. આ તો બસ એકદમ પ્રેક્ટિકલ, રોજબરોજની જિંદગીમાં કામ આવે એવા સિદ્ધાંતો છે. કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિ સાથે કામ લાગે એવા સિદ્ધાંતો. અને આ રહ્યો એમનો પહેલો અને કદાચ સૌથી અઘરો નિયમ. જરા વિચારો, જ્યારે કોઈ આપણી ભૂલ કાઢે ત્યારે આપણને કેવું લાગે? આપણે તરત જ પોતાનો બચાવ કરવા લાગીએ છીએ, બરાબર ને? બસ કાર્નેગી આ જ કહે છે, ટીકા કરવાથી સામેવાળો સુધરતો નથી પણ પોતાને સાચો સાબિત કરવામાં લાગી જાય છે. અને સંબંધોમાં તિરાડ પડે એ તો અલગ. આ વાતો સાંભળવામાં કેટલી સરળ લાગે છે ખરું ને? સ્માઇલ કરો, લોકોનું નામ યાદ રાખો, એમને ધ્યાનથી સાંભળો. પણ આ બધામાં એક વાત સૌથી જરૂરી છે. આ બધું દિલથી કરવાનું છે, સાચા મનથી, ફક્ત દેખાડો નહીં. આ કોઈ રોકેટ સાયન્સ નથી, બસ માણસને માણસ તરીકે સમજવાની વાત છે. તો આ તો થઈ બહારની દુનિયાની વાત, લોકો સાથે કેવી રીતે વર્તવું. પણ આપણી અંદરની દુનિયાનું શું? કાર્નેગી બરાબર જાણતા હતા કે જ્યાં સુધી આપણે અંદરથી શાંત ન હોઈએ ત્યાં સુધી બહારની સફળતાનો કોઈ જ મતલબ નથી. એટલે જ એમણે ચિંતાને જીતવા પર પણ એટલો જ ભાર મૂક્યો. ક્યારે વિચાર્યું છે કે આપણે જે નાની નાની વાતોની ચિંતા કરીએ છીએ એની આપણને કેટલી મોટી કિંમત ચૂકવવી પડે છે? કાર્નેગી કહેતા કે ચિંતા આપણને ફક્ત માનસિક રીતે જ નહીં, શારીરિક રીતે પણ ખાઈ જાય છે. એમણે તો ડૉક્ટર્સના હવાલા આપીને કહ્યું હતું કે મોટાભાગની બીમારીઓનું મૂળ તો આ સતત ચાલતી ચિંતા જ હોય છે. અને આ સમસ્યાનો ઉકેલ તેમણે પોતાની બીજી સુપરહિટ બુક હાઉ ટુ સ્ટોપ વરિંગ એન્ડ સ્ટાર્ટ લિવિંગમાં આપ્યો. આ પુસ્તક એટલે ચિંતા જેવી ખરાબ આદતને તોડવા માટેના ઓજારોનો એક ડબ્બો, એકદમ પ્રેક્ટિકલ રીતોથી ભરેલો. એમનો એક બહુ જ સરસ આઈડિયા હતો ડે ટાઇટ કમ્પાર્ટમેન્ટ્સમાં જીવવાનો. મતલબ કે જે રીતે જહાજમાં પાણીને રોકવા માટે અલગ અલગ ખાના હોય છે, બસ એ જ રીતે આપણા જીવનમાં પણ ભૂતકાળ અને ભવિષ્યના દરવાજા બંધ કરી દો. જે ગઈકાલે થયું એના પર અફસોસ નહીં અને જે કાલે થવાનું છે એની ચિંતા નહીં. બસ આજનો દિવસ પૂરેપૂરો જીવવાનો. હવે જ્યારે કોઈ મોટી મુશ્કેલી આવે ત્યારે શું કરવું? એના માટે એમની પાસે એક 3 સ્ટેપ ફોર્મ્યુલા હતી. પહેલાં તો શાંતિથી વિચારો કે વધારેમાં વધારે ખરાબ શું થશે. પછી એ ખરાબ પરિણામને મનમાં સ્વીકારી લો. અને પછી જ્યારે મન શાંત થઈ જાય ત્યારે વિચારો કે એ ખરાબ પરિસ્થિતિને થોડીક પણ સારી કેવી રીતે બનાવી શકાય. એટલે કે ડરથી ભાગવાનું નથી, એનો સામનો કરવાનો છે. આ બધા વિચારો બહુ જ સરસ છે, પણ સવાલ એ થાય કે આ વિચારો આવ્યા ક્યાંથી? કોણ હતા આ ડેલ કાર્નેગી? ચાલો હવે એમના જીવનની સફર પર એક નજર કરીએ, કારણ કે એમણે જે કંઈ પણ શીખવ્યું એ બધું પોતાના અનુભવોમાંથી જ શીખ્યા હતા. તેમનો જન્મ 1888માં મિસોરીના એક ગરીબ ખેડૂત પરિવારમાં થયો હતો. શરૂઆતમાં ઘણો સંઘર્ષ કર્યો, પણ 1912માં ન્યૂયોર્કમાં એમણે કમ્યુનિકેશનના ક્લાસ લેવાનું શરૂ કર્યું અને ત્યાંથી જ બધું બદલાઈ ગયું. 1936માં એમનું પહેલું ફેમસ પુસ્તક આવ્યું અને પછી 1948માં બીજું. દુઃખની વાત એ છે કે 1955માં ફક્ત 66 વર્ષની ઉંમરે એમનું અવસાન થયું. એમનું જીવન જ એમની સૌથી મોટી શીખ છે. અહીં એક મજેદાર વાત છે. એમનું અસલી નામ કાર્નેગી હતું, GEY સાથે, પણ એમણે એને બદલીને કાર્નેગી કરી દીધું. કેમ? કારણ કે એ સમયે એન્ડ્રયુ કાર્નેગી નામના એક ખૂબ મોટા ઉદ્યોગપતિ હતા.
આ એક સ્માર્ટ માર્કેટિંગ ચાલ હતી. આ બતાવે છે કે એ ફક્ત સારા વિચારો આપતા નહોતા, પણ એ વિચારોને લોકો સુધી કેવી રીતે પહોંચાડવા એ પણ સારી રીતે જાણતા હતા. તો આજે આટલા વર્ષો પછી શું કાર્નેગીના વિચારો હજી પણ કામના છે કે પછી જૂના જમાનાની વાતો થઈ ગઈ છે? એમના કામની દુનિયાભરમાં પ્રશંસા થાય છે, પણ એની ટીકા પણ એટલી જ થાય છે. ચાલો હવે આ વારસાના બંને પાસાઓને સમજીએ. જરા આંકડો જો, 5 કરોડ કરતાં પણ વધારે. આટલી બધી કોપીઓ એમના પુસ્તકોની દુનિયાભરમાં વેચાય છે, અને એ પણ ઓછામાં ઓછી 38 અલગ અલગ ભાષાઓમાં. આના પરથી જ ખ્યાલ આવે છે કે એમના વિચારો દુનિયાના દરેક ખૂણામાં લોકોને સ્પર્શ્યા છે. જે લોકો એમને માને છે એ તો ત્યાં સુધી કહે છે કે આજના સેલ્ફ હેલ્પના જે પણ પુસ્તકો છે એ બધાનો પાયો ડેલ કાર્નેગીએ જ નાખ્યો હતો. એમનું માનવું છે કે કાર્નેગીના સિદ્ધાંતો કોઈ સ્કેમ નથી, પણ માનવ સંબંધોને સમજવા માટેના મૂળભૂત નિયમો છે. પણ અહીં જ એક મોટો સવાલ ઊભો થાય છે. એક તરફ છે એમના સિદ્ધાંતો, જેમ કે સાચા દિલથી વખાણ કરો, લોકોની જગ્યાએ પોતાને મૂકીને વિચારો, અને બીજી તરફ ટીકાકારોનું કહેવું છે કે આ બધું તો ખાલી ચાલાકી છે. શું આ બધું લોકોને સારું લગાડવા માટે છે, જેથી આપણું કામ નીકળી જાય, કે પછી ખરેખર સારા સંબંધો બનાવવા માટે છે? આ સવાલ પર આજે પણ ચર્ચા ચાલે છે. એક પ્રખ્યાત લેખક સિન્ક્લેર લેવિસે તો સીધો આરોપ લગાવ્યો હતો કે કાર્નેગીએ લોકોને ફક્ત સ્માઇલ આપતા, હામાં હા મિલાવતા અને રસ હોવાનો ખોટો દેખાડો કરતા શીખવ્યું છે, જેથી તેઓ બીજાઓ પાસેથી પોતાનું કામ કઢાવી શકે. અને આ આરોપ દાયકાઓથી એમની સાથે જોડાયેલો છે. અને આ આપણને આજના સૌથી મહત્વના સવાલ પર લાવીને મૂકે છે. આજે જ્યારે આપણે બધા ફોન અને કમ્પ્યુટરમાં ખોવાયેલા છીએ, એવા સમયમાં શું ડેલ કાર્નેગીના સાચા માનવીય સંબંધો બનાવવાની વાત પહેલાં કરતાં પણ વધારે જરૂરી નથી? ભલે આપણે એમના વિચારોને સાચી રીત માનીએ કે પછી એક સ્ટ્રેટેજી, પણ એકબીજા સાથે કેવી રીતે જોડાવવું એના પર વિચારવું કદાચ આજે સૌથી વધુ જરૂરી છે, ખરું ને?